તો તમે પણ વિડીયો બનાવો તો તમારો પણ વિડીયો વાયરલ નહીં થતો તો તમે એક જ ટોપિક ઉપર 30 દિવસ સુધી 30 વિડીયો લગાતાર કોઈ બી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર અપલોડ કરો તો તમારો પણ એકાદો વિડીયો વાયરલ થશે. આપણા જો કે બે એક વિડીયો વાયરલ થઈ જાય છે સારા એવા. તમે એક જ ટોપિક લેજો ને એમાં પાછો ટ્રેન્ડિંગ ટોપિક ઉપર વિડીયો બનાવશો. ધારો કે બ્લોગ બનાવતા રોજનો બ્લોગ જ બનાવવાનો. કોઈ બી સારી ઇન્ફોર્મેશન આવતા હોય તો સારી ઇન્ફોર્મેશન જ આવવાની. ગમે એ વિષય ઉપર તમે સારા એવા 30 વિડીયો 30 દિવસ સુધી લગાતાર એક વિડીયો નાખશો એટલે કાં તો વિડીયો વાયરલ થશે જ. બરાબર. આપણો વિડીયો જો એવું લાગતું વાયરલ નહીં જાય તો આપણે પ્રોફાઇલમાં જઈને તમે ચેક કરજો 2 વિડીયો વાયરલ થયેલા જ પડ્યા છે. બરાબર.